હાલો અરે પ્રધાનજી જી મહારાજ ભલો દરજી ઘોડીલા સિવા ગયો છે હજી કેમ ન દેખાણો? અરે મહારાજ દરજી તો આવતો જ દેખાય છે. રાજમાં કોણ હાજર? રાજમાં પ્રધાનજી હાજર. અરે પ્રધાનજી આપણે મહારાજાને કહો કે દરજી ઘોડીલા સીવીને આવી ગયો. અરે મહારાજા દરજી ઘોડીલા સીવીને આવી ચૂક્યો છે. અરે દરજી ઘોડીલા સીવીને લાવ્યો કે કેમ? જી મહારાજ. અરે ભાઈ દરજી આ ઘોડીલા સિવાયની મજૂરી કેટલી? દઈ દો ને મહારાજ, 5-6 હજાર રૂપિયા દઈ દો. લાવી લો. હોય જ ને. આ 5 હમણાં જણા હાજના અહીંયા છે ખબર છે? આ 5 જણા તા ગાડી લઈને ગયા તા ડુંગર ઉપર ચડ્યા અને ઘોડો 5,000 તો જોઈ ને. રજવાડામાં આ દરજીને એની કિંમત ચૂકવી દો, રાજી ખુશીથી વિદાય કરો. ભલે મહારાજ. અને બાર રામદેવ વિરમદેવને બોલાવો. રાજમાં રામદેવ વિરમદેવ હાજર થાય. રાજમાં રામદેવ વિરમદેવ હાજર. બેટા રામદેવ વિરમદેવ આ ઘોડીલા અને બેટા એક વાતની ખાસ ધ્યાન આપજો કે ઘોડીલા ખેલવતા ખેલવતા ચંદન ચોકની બહાર ન જતા.
અરે ભાઈ રામદેવ, તું નાનો છો તો પતંગ ઘોડીલા તું ખેલો. ના મોટા ભાઈ, તમે મોટા છો, પતંગ ખોલીએ તમે ખેલો. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે વીરમદેવ. પિતા અજમલજીના બાળ, ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. માતા વિઠ્ઠલ દેવના બાળ, ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. એની સગુણાના વીર, ઘોડીલા ખેલવે વીરમદેવ. વીર રામદેવના વીર, ઘોડીલા ખેલવે વીરમદેવ. અરે ભાઈ ઘોડીલા ખેલો પેલા તો હું થાય કહું તું ઘોડીલા ખેલો ભાઈ. હે ઘોડીલા ખેલવે રામદેવ વીર, એના હાથમાં બાલા તીર ને જાદારી રે. એ તારા નામ ધણી રે બલિહારી રે. હે જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ગોળલે ચડીને. એના દર્શન નહીં રે ના વઈ જાય લીલુડા ગોળલે ચડીને. અરે આજે વીરમા દેવ રૂવે રે ચંદન ચોક મારે. એને મળીએ યાસુડાની જુનેદારો યાદ
હાલો હાલો હરે આજ હેડી ના રે હેડી ના ગોવળિયા દળુલી અરે ભાઈ ગોવાળિયાઓ, અત્યારે આ વનવગડાની અંદર આપ શું કરી રહ્યા છો? અરે ભાઈ, અમે દડુલીઓ રમી રહ્યા છીએ. અરે ભાઈ ગોવાળિયા, દડુલિયો તો અમારે બે ભાઈને રમવું છે, અમને રમાડશો કે કેમ? તમે અમે રમાડશું તો ખરી, પણ અમારી પાસે દડુલીઓ નથી. અરે ભાઈ ગોવાળિયા, લે આ સોના રૂપાનો દડો અને અમને બે ભાઈને રમાડો. જય ભાઈ ની આજ્ઞા. અરે આજ પ્રથમ દડુલિયો ગોવારી આવો રે. સંગે રમે રામા વીરમ દેવ ને ભાઈ, સાથે રમે રામ વીરમ દેવ ને ભાઈ. પ્રથમ દડુલિયો ગોવારી આવો. અરે આજ ખંભે રે કમળને હાથમાં લીધીઓ રે. વિરમભાઈ ના ગાયું ના રે ગોવાળ, વિરમભાઈ ના ગાયું ના રે ગોવાળ. ખંભે રે કમળને હાથમાં લીધીઓ રે. આ વીરમ દેવ હા. અરે આજ કે ધીરે દડાની રમાતું માન્યું રે. હે કેદી દડે રમે ગાયું ના ગોવાળ, કેદી દડે રમે રામદેવી રમદેવ. કેદી રે દડાની રમાતું માન્યું રે. અરે બાબા રે બગડામાં વીરમ દે દડુલીએ રમે. હે સંગે રમે રામા દેવ જોડે ભાઈ, સંગે રમે ગાયું ના રે ગોવાળ. વન રે બગડામાં વીરમ દે દડુલીએ રમે. અરે આજ બીજો રે દડુલિયો વીરમ દે વીર રે રમે. આ વીરમ દેવ હા. હે દડુલિયો ગયો રામદેવની પાસ,
તે પ્રથમ દડુલ્યો ભાઈ ગોવાળિયા રીમાં, બીજો દડો મોટા ભાઈ વિરમદેવ રીમાં અને ત્રીજો દડુલ્યો હવે હું રામદેવ રમેશ. કે સોનલા ગેડીને રૂપલા દડુલ્યો રે આજ દડુલિયો હે લેવાને મોટા બંધુ મારે જાવું છે. આજે દડુલિયો હે લેવાને નાના બંધુ મારે રે જાવું. આજ દડુલિયો હે લેવાને મોટા ભાઈ મારે જાવું છે. અરે આજ દડુલિયો હે લેવાને નાના ભાઈ મારે રે જાવું. કે ભેરવો કરે છે હાહાકાર, ભેરવો કરે છે હાહાકાર. દડુલિયો હે લેવાને મોટા બંધુ મારે જાવું છે. હે ભેરવો કરે છે હાહાકાર, ભેરવો કરે છે હાહાકાર. દડુલિયો હે લેવાને રામદેવ મારે રે જાવું. અરે આજ દડોલિયો હે લેવાને મોટા ભાઈ મારે જાવું છે. અરે આજ દડુલિયો હે લેવાને રામદેવ મારે રે જાવું. કે ભેરવો કરે છે હાહાકાર, ભેરવો કરે છે હાહાકાર. દડોલિયો હે લેવાને મોટા બંધુ મારે જાવું છે. હે ભેરવો કરે છે હાહાકાર, ભેરવો કરે છે હાહાકાર. દડુલિયો હે લેવાને રામદેવ મારે રે જાવું. કે ભેરવાને મારી નાચોને આજ ભેરવાને તારું ભૂમિની ને માં આઈ. દડોલિયો હે લેવાને મોટા બંધુ મારે જાવું છે. હે ભેરવાને મારી નાખજો ને આજ ભેરવાને ઉતારું ભૂમિની મોજાર. દડુલિયો હે લેવાને રામદેવ મારે રે જાવું. ના મોટા ભાઈ ના ઘોડેની શરત મુજબ આ દડો મારા થઈ ગયો છે. તમે સામે ડુંગરે બેસીને મારી રાહ જોવો. હું સોના રૂપાનું દડું લઈને હમણાં જ તમારી પાછળ આવું છું. ભલે ભાઈ રામદેવ, હું તારી રાહ અવશ્ય જોઈશ. એ બાળીનાથ નો બાવો હું તો બાળીનાથ નો બાવો, ભેરવાનો ગુરુ હું તો બાળીનાથ નો બાવો. ગુરુ હું તો ભેરવાનો ગુરુ. રૂમા રૂમા કરતો આવે મારો ભેરો. હજી જો જાવ તો આવે મારો ભેરો. રૂમા રૂમા કરતો આવે મારો ભેરો.
ભૂમિની અંદર આ સોના રૂપાનો દરુડિયો કેનો આવ્યો છે? ચાલ એની જઈને તપાસ કરું. હે જોગી મહારાજ, દડુલિયા રમતા રમતા આજ અમારો સોના રૂપાનો દડુલિયો આ ઘોર જંગલની અંદર આવી ચૂક્યો છે. માટે મારો સોના રૂપાનો દડુલિયો મને આપી દો વાડીનાથ. અરે બાળક, અહીંયા કોઈ દરુડિયો નથી આવ્યો. જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થા બાળક. હે બાળનાથ, હું નાનો એવો બાળ અત્યારે જાઉં તો ક્યાં જાઉં? હે બાળનાથ, મારો સોના રૂપાનો દડુલિયો મને આપી દો. અરે બાળક, હજી તને સમજાવું છું પણ સમજતો નથી. જો મારો ફેરવો આવશે તો તારો ભક્ષ કરશે. જો તારો ભક્ષ કરશે તો મારી નાથે 12 હત્યાનો પાપ લાગશે. માટે જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થા. તારા માતા પિતા તારી વાત જોતા હશે. કે દડુલિયો આપો ને બાવા મારી નાથ, દડુલિયો આપો બાવા મારી નાથ, દડુલિયાને મમતાયું જોગીડા મેલી રે હેદિયો. હે દડુલિયો આપો બાવા મારી નાથ, દડુલિયો આપો બાવા મારનાથ, દડુલિયો એ દેખીને જોગીડાની તાકાત તું બદલી. હે દડુલિયો આપો બાવા મારીનાથ, દડુલિયો આપો બાવા મારનાથ, દડુલિયાની મમતાયું જોગીડા મેલી રે હેદિયો. અરે બાળક, આ સોના રૂપાના દરુડિયાનો મારી નાથને મોહ ના હોય. લે તારો સોના રૂપાનો દરુડિયો જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થા બાળક. અરે વાડીનાથ, હે ગુરુદેવ, હું નાનો એવો બાળ અત્યારે જાઉં તો ક્યાં જાઉં? આજની રાત મને અહીં આશરો આપો. અરે બાળક, હજી તને સમજાવું છું. તું કેમ સમજતો નથી? માટે જે રસ્તે આવ્યો હોય તે ચાલતો થા. હે વાડીનાથ, હું જ્યારે મારો સોના રૂપાનો દડો લેવા આવ્યો ત્યારે તો સંધ્યાનો સમય હતો. અત્યારે તો અઘોર રાત થઈ ચૂકી છે. આજની રાત મને અહીં આશરો આપો. અરે બાળક, તારી વાત સાચી છે. તું આવ્યો ત્યારે સંજયનો સમય હતો. અત્યારે મેઘલી રાત થઈ રહી છે. તને આશરો આપું તો ક્યાં આપું? કે આભમાં ઝીણી ઝીણી જબકે બાવાજી વી જલડી રે. બાળક, કે આભમાં ઝીણી ઝીણી જબકે બાવાજી વી જલડી રે. એ ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘ બાવાજી અમે એકલા કેમ જાય રે મારે. કે આભમાં ઝીણી ઝીણી જબકે બાવાજી જલડી રે. કે ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘ બાવાજી અમને આજની રાત યયા રાખો ને. અરે બાળનાથ, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. મેઘની પણ રાત થઈ ચૂકી છે. હું નાનો એવો બાળ અત્યારે જાઉં તો ક્યાં જાઉં? હે જોગી મહારાજ, આજની રાત મને અહીં આશરો આપો. અરે બાળક, તારી વાત મારી સાચી છે. તને આશરો આપું તો ક્યાં આપું? ફક્ત મારી નાની એવી મજૂરી છે. ચાલ જ્યાં જઈને સુરાઈ જાઉં ને તને ગોલ્યો છે.
એ વાડીનાથનો બાવો હું તો વાડીનાથનો બાવો ભેરવાના દેવું હું તો વાડીનાથનો બાવો રૂમજુમાં કરતો આવે મારો ભેરો ધરતી જોડાવતો આવે મારો ભેરો અરે ગુરુદેવ તમારી મંડળીમાંથી મને વાત આવી નહીં છે આ તારો બ્રહ્મ છે ભેરો અરે ગુરુદેવ મારો બ્રહ્મ નથી મને તમારી મંડળી તપાસવા દ્યો આ તારો બ્રહ્મ છે ભેરો મારો ભેરો નહીં ગુરુદેવ તમારી મંડળીમાંથી મને
અરે ભેરવા, તે ઘણા માણસને ભક્ષ કર્યા છે. આ માણસનો ભક્ષ કરવો એ તો તારા માટે મહામુસીબતની વાત છે ભેરવા. હવે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. તું કોણ અને તારા માતા પિતા કોણ? અરે ભેરવા, માતા મિનલ દે, પિતા અજમલ રાય, તેમનો પુત્ર હું રામદેવ, અને જે તારા ગુરુ એ જ મારા ગુરુ બાબા બાળીનાથ. તો આપણે ગુરુ ભાઈ કહેવાય, એટલા માટે મને મારીશ નહીં. હા ભેરવા, આપણે બે ગુરુ ભાઈ કહેવાય તો જા, તને મારતો નથી. ભૂમા ભંડારીને તારા પર 100 મણની શિલા મૂકું છું. તો હું ભૂખો મરી જાઉં. અરે ભેરવા, જ્યારે રણુજાની અંદર આ મેળો ભરાશે ત્યારે ભાદરવા સુદ દસમનો પ્રસાદ તને ચડશે અને ભાદરવા સુદ 11નો પ્રસાદ મને ચડશે. બોલ ભેરવા રામ. બોલ ભેરવા રામ. ભેરવા રામ બોલ. બોલ ભેરવા રામ. બોલ ભેરવા રામ. ભેરવા રામ બોલ. રામ બોલ ભેરવા રામ. રામ બોલ ભેરવા રામ. રામ. શાંતા ભેરવા. ભેરવા શાંતા. ભેરવા રામ બોલ. બોલ બોલો ભેરવા રામ. રામા પીરની રે. અરે બાળક, તારા માતા પિતા કોણ અને તારા ગુરુ કોણ? હા બાળનાગ, માતા મિનલ દે, પિતા અજમલ રાય, તેમનો પુત્ર હું રામદેવ, મારા ગુરુ છે બાબા બાળીનાથ. અરે બાળક, હું તારા ગુરુ કઈ રીતે? હે બાળીનાથ, આ અઘોર જંગલની અંદર આપે મને આશરો આપ્યો, આપણી ઝૂંપડીમાં સુવરાવી અને મારા ઉપર કંથા નામની ગોદડી ઉઠાડી, તમારો જમણો હાથ મારા મસ્તક ઉપર પડ્યો. મેં મારા મનમાં તમને ગુરુ ધારણ કર્યા છે. અરે બાળક, જો બાળીનાથને ગુરુ ધારણ કર્યા હોય તો સામેની કૂવામાંથી પાણી ભરી લઈ આવ. ચાલ, મારી માયા પાણી પાટાળ પહોંચાડી દઉં. થાસ તો. અરે આજો પાણી લા એ ભરવાને રામદેવ ચાલિયા રે. હે પાણીલા ગયા પાતાળ લોક, પાણીલા ગયા છે પાતાળ લોક. પાલા નીરે યણીએથી રામદેવ ભીડો રે ગારે. હે પાણીલા આવો આછા આછા નીર, પાણીલા આવો ગંગા જમના. ભાલા યણીએથી રામદેવ ભીડો રે ગારે. લ્યો બાળી દાદા પાણી. અરે બાળક, જે કૂવામાંથી તું પાણી ભરી લાવ્યો છો તેનું નામ પડતા વાળું રાખજે. જ્યાં નાનકડું ગામ વસાવજે, એનું નામ પણ રણજાપુર રાખજે. હા બાળનાથ, હું જે કૂવામાંથી પાણી ભરી લાવ્યો એ કૂવાનું નામ હું પરચાવાવ રાખીશ, અને અહીંયા એક નાનકડું ગામ વસાવીશ, એનું નામ હું રણુજાપુર રાખીશ. હે બાળનાથ, હવે મને રજા આપો, કારણ કે ઘરે માતા પિતા અને મોટા ભાઈ મારી રાહ જોતા હશે. હા બાળક, તું રાજી ખુશીથી જઈ શકસ. તારા માતા પિતા અને તારા ભાઈ બહેન વાટ જોતા હશે. એ બાળીનાથનો બાવો, હું તો બાળીનાથનો બાવો. રામદેવનો ગુરુ, હું તો બાળીનાથનો બાવો. હાલ
તો ચાલ આજે મારા પિતાશ્રી રંગ મહેલની અંદર નિંદ્રાને આધીન છે. મારા 3 યુગની વાત કરું અને મારા સપનાની વાત કરું. હે પિતા અજમલ, દ્વારકામાં આપેલા વચન એકવાર યાદ કરજો કે જ્યારે પોકરણગઢનું રાજપાટ ભોગવી અને મારે શ્રદ્ધામ જવાનું થાય ત્યારે બાપુ આપ મને હસતા મુખે વિદાય કરશો. તો આજે એ સમય આવી ગયો છે બાપુ. ધન્ય છે અજમલ રાજાની ભક્તિને, ધન્ય છે પોકરણગઢના નરને નારીને કે આજે રામદેવ વિરમદેવનો જન્મ થયો. અરે પિતાશ્રી, આવા ત્રીજી પેઢીએ રાજા ધનરાયજી થઈ ગયા જેને સનાતન ધર્મનો જે કાર કર્યો હતો. બીજી પેઢીએ રાજા રણસિંહ થઈ ગયા કે જેને અલખનો આરાધ કર્યો હતો. અને ત્રીજી પેઢીએ રાજા અજમલ થઈ ગયા કે જેને સનાતન ધર્મનો જે કાર કરી, અલખનો આરાધ કરી, ભોળિયાનાથની 40 વર્ષ ભક્તિ કરી. ત્યારે બાપુ દ્વારકાના નાથે આપણા પર મેર કરી છે. બાપુ દ્વારકામાં આપેલા વચન યાદ કરો કે જેવી રીતે હસ્તમુખે બે પુત્રના વરદાન મેળવો છો, એવી જ રીતે કે જ્યારે મારે પોકરણગઢ છોડીને જવાનું થાય ત્યારે આપ મને વિદાય કરશો. બાપુ આ સમય આવી ગયો છે. જો મધ્યમ રાતના ત્રીજા પૂરે તમને કોઈ એવું સપનું આવ્યું હોય કે રામદેવ શ્રદ્ધામ જાય છે, તો હા બાપુ આ વાત સત્ય છે. એવા પિતા રે એ સુતા છે રાજાઈ રંગ મેલમાં, કરું મારા સપનાની વાત રે હો. એવા સપના એ જાજો રે મધ્યમ રાતના, કરવી મારે 3 યુગની વાત રે હો.
જેવાની રે હો એવા રામને એ અવતારે ફેરવો ભંડાર્યો ઉગાયરા છે બાવો તે બાવા પાડી નાથ આવી તુમર કુળની આરી તું પિતાય મે માર્યું વેડાય આવ્યા સમાધિના જોને આજ રે હો આવા પિતાને એ આપેલા વચન આયા પૂરા રે થયા હવે નહીં આવું પોરણ કરતી રે હો આવી છેલ્લી રે એ બાકીની વિદાય આપી રે જો હવે નહીં આવું પોરણ કરતી રે હો आज साथ मेरे सपना रे आ पूरा रे आठम देवी छेरे विदाय आज ओम नारे नहीं जारे मारे रूप वारे दशम करो जोरे युगमार आज समाधि रे ले वीरे उगता पुरानी मारे आज समाधि रे ले वीरे उगता पुरानी मारे आज समाधि रे ले वीरे उगता पुरानी मारे હે પિતા અજમલ જો મધ્યમ રાતના ત્રીજા પોરે તમને કોઈ એવું સપનું આવ્યું હોય કે ભાદરવા સુદ 11 ના દિવસે બાપુ રામ શ્રદ્ધામ જાય છે તો હા અહીં હેત રાખી કાળીએ પથ્થર મૂકીને બાપુ મને રજા આપજો હા બાપુ રામદેવ શ્રદ્ધામ જાય છે આ સાથે